હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું મસાલા ચા, જે આપણે સ્પેશિયલ એના માટે મસાલો બનાવી ફ્રેશ અને પછી એમાંથી બનાવવાના છે. તો પહેલાં આપણે શરૂઆત કરવા એક તપેલીની અંદર આપણે પાણી લીધું છે. પહેલાં પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. અત્યારે હું 1 કપ ચા બનાવું છું, તો 1 કપ માટે અત્યારે હું પાણી મૂકું છું. જો તમે ફર્સ્ટ ટાઈમ બિગિનર્સ માટે કહું છું, જો ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય ચા અને હજી માપનો અંદાજ ના આવે તો તમારે કપથી જ લેવાનું. જે કપથી ચા જેટલો બનાવવો હોય એટલું પાણી લેવાનું, કારણ કે એ ઉકળીને બળી જશે. હવે પાણીમાં એક ઉભરો આવે અને થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે ચાની ભૂકી લેવાની છે. આ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું છે કે ચામાં જ્યારે ગરમ થઈ જાય ને ત્યાર પછી ચાની ભૂકી એડ કરવાની છે. એનાથી એનો કલર બહુ મસ્ત આવશે. તો અત્યારે મેં 1 ચમચી ચાની ભૂકી લીધી છે. હવે એને એક વખત મિક્સ કરી દેવાનું છે અને આને આપણે ઉકળવા દેવાનું છે. આ એકદમ સરસ ઉકળે ને ત્યાં સુધીમાં આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો અત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખી છે. તો હવે મસાલા માટે આપણે એક મોટો ટુકડો આદુનો લીધો છે, 1 ટુકડો તજનો લીધો છે, ત્યાર પછી 2 લવિંગ લેવાના છે અને એની અંદર ફ્રેશ જે એલચી આવે છે લીલી, એ 3 એલચી લીધી છે. હવે આની અંદર આખા મરી જે આવે છે એ 2-3 લેવાના છે, પણ અત્યારે મારી પાસે મરી પાવડર હતો એટલે મરી નથી, મેં પાવડર કરી નાખ્યો છે. એટલે હું અંદર 1-2 ચપટી જેટલો મરી પાવડર લઉં છું. ત્યાર પછી આને આપણે ખાંડી અને સરસ વાટી નાખવાનું છે. આને એકદમ વાટવાની નથી જરૂર, અધકચરું વટાશે તો પણ ચાલશે, કારણ કે એ બધાની ફ્લેવર સરસ આવી જ જશે એમને. જો અત્યારે સરસ ખાંડી અને મસ્ત થઈ ગયું છે તૈયાર. હવે આપણે આને જે પાણી ઉકળે છે ચાનું પાણી, એની અંદર લેવાનું છે. જો તમે અત્યારે ઉકળીને આ પાણી કેટલું થઈ ગયું છે. હવે આની અંદર આ મસાલો આપણે એડ કરી દીધો છે અને સરસ મિક્સ કરી દેવાનું છે. અત્યારે જો એમ લાગે કે પાણી ઓછું છે તો આપણે અંદર 1-2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી શકીએ છીએ, કારણ કે નહીંતર આમ બધું ચોંટી જશે એટલે ઉકળશે નહીં સરખું. હવે આ બધું સરસ એક વખત ઉકળવા દેવાનું છે. આપણે ઘાટી ચા બનાવવા માટે આપણે જનરલી એવી માન્યતા હોય છે કે એકલા દૂધની બનાવીએ તો જ ચા ઘાટી બને, પણ એવું નથી. હંમેશા પાણીની અંદર પહેલાં લેવાનું, ત્યાર પછી જ બનાવવાની. ત્યાર પછી આપણે આની અંદર અત્યારે 1 કપ દૂધ લીધું છે. અત્યારે ફૂલ ફેટ મિલ્ક મેં લીધું છે. કાચું દૂધ જે હોય છે એ જ મેં અત્યારે લીધું છે, એટલે સરસ એ ઉકળી અને ઘાટો ચા બનશે. તો આપણે એ વાત કરતા હતા કે પાણીની અંદર જો આપણે ચા પત્તી ને મસાલો ને બધું એડ કરશું ને તો એનો કલર બહુ સરસ આવશે. હવે આ ઉકળે છે ને, તમે અત્યારે આનો કલર જોજો અને પછી આગળ એનો કલર જોજો. જો ડાયરેક્ટ દૂધમાં આપણે બનાવશું ને તો એટલો સરસ કલર ક્યારેય નહીં આવે. એટલા માટે આપણે પાણીની અંદર પહેલાં એડ કરવાનું. જો અત્યારે આ રીતે એને હલાવતા ઉકાળી છે આપણે. તો હવે સરસ ઉકળી જાય ત્યાર પછી એની અંદર ખાંડ લેવાની છે. એકદમ નાની 2 ચમચી લીધી છે મેં, એટલે 1 ચમચી ખાંડ આની અંદર લીધી છે. હવે આને એકદમ ઉકાળવાની છે. જેટલો ચા ઉકળશે એટલો ટેસ્ટી બનશે. 1 કપમાં 1 ચમચી ખાંડ લેવાની છે. અને તમારે જો ગોળવાળી ચા બનાવવી હોય અત્યારે શિયાળામાં, અને ટપરી જેવી જે ચા આવે છે, એ બેવની રેસીપી મેં ચેનલ પર પોસ્ટ કરી જ છે અગાઉ, જેની હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી દઈશ, તમે જોઈ લેજો ત્યાંથી. જો અત્યારે આ રીતે ઉપર આનો ડાર્ક કલર જે એનું લેયર આવી જાય એટલી આપણે એને ઉકાળવાની છે. એનું નિશાની છે કે એકદમ સરસ ઉકળી અને ગેસ થોડો મીડિયમ રાખશું ને એટલે આ રીતે ઉપર એનો ડાર્ક કલર આવી જશે. ત્યાર પછી આપણે એને ગાળી લીધી છે અને ગાળીને હવે આપણે એને કપમાં સર્વ કરી દઈએ છીએ. તો શિયાળામાં આ ચા પીવાથી તમને ઠંડી ઉડી જશે. ગળામાં જો ખરાશ જેવું હોય
શરદી કે હોય તો મસ્ત આ ચા પી લેશો ને તો સરસ તમને સરખું થઈ જશે. અને ઠંડીમાં તો આ મસાલા ચા મળી જાય તો એટલી મજા આવી જાય, ઠંડી ઉડી જાય. તો તમારા ગ્રુપમાં એવું કોણ ટી લવર છે તેને આ વિડીયો જરૂરથી મોકલી દેજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.